જસદણ નજીક આવેલી ડુંગરપુર વીડીમાં ભીષણ આગની ઘટના બનવા પામી હતી. ભીષણ આગને પગલે 500 વીઘામાં ઉભેલું ઘાસ પડીને ખાક થઈ ગયું હતું, જેને લઈને લાખો નુકસાન થયું છે. જસદણ નજીક આવેલી ડુંગરપુર વીડીમાં ભીષણ આગની ઘટના બનવા પામી હતી. આગને પગલે 500 વીઘામાં ઉભેલું ઘાસ બળીને ખાક થઈ ગયું હતું. જો કે જસદણ ફાયર બ્રિગેડની ટીમ કલાકો સુધી પાણીનો મારો ચલાવી આ આગ પર કાબૂ મેળવ્યો હતો. જસદણના રાજવી સત્યજીત કુમાર ખાચરની જસદણ નજીક ડુંગરપુર ખાતે વીડી આવેલી છે, જે વીડીમાં રવિવારે બપોરે અચાનક આગ ભભૂકી ઉઠતા અંદાજે 500 વીઘામાં ઉભેલું ઘાસ બળીને ખાક થઈ ગયું હતું. આ બનાવની જાણ થતાં જ વીડીના કર્મચારી જોરુભાઈને તથા તાત્કાલિક જસદણ ફાયર બ્રિગેડની ટીમને જાણ કરી હતી, જેથી જસદણ ફાયર બ્રિગેડના જવાનો મસ્જિદ ગાંધી અને રાજુભાઈ વાળા સહિતની ટીમ તાત્કાલિક વીડી ખાતે દોડી ગઈ હતી. બાદમાં આગને કાબૂમાં લેવા માટે કલાકો સુધી પાણીનો મારો ચલાવતા અંતે આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આ આગને કારણે વીડીના માલિક જસદણના રાજવીને લાખોનું નુકસાન પહોંચ્યું હતું. આ ઘટના અંગે વીડીના કર્મચારી જોરુભાઈએ જણાવ્યું હતું કે આ વીડીમાંથી પસાર થતા વીજ પોલમાં શોર્ટ સર્કિટ થતા આગ લાગી હતી અને અંદાજે 500 વીઘા જમીનમાં ઉભેલું ઘાસ મળીને ખાક થઈ જતા લાખો રૂપિયાનું નુકસાન પહોંચ્યું હતું. આપણું નામ શું? મારું નામ જોરુભાઈ. આપણે અહીંયા શું કરો છો? આપ ફીડમાં નોકરી કરું છું. બરોબર છે. એટલે આ કેટલા એકરમાં આગ લાગે? 500 વીઘા જેવો છે. આગ લાગવાનું કારણ શું? સાંભળેથી શોર્ટ સર્કિટથી. બરોબર છે. એટલે આમાં કેટલું નુકસાન? કેટલું? લગભગ 5-6 લાખ ઉપરનું છે. 5-6 લાખનું નુકસાન છે. અત્યારે અહીં કોણ આવ્યું છે? અહીંયા ફાયર ફાઈટર વાળાને બોલાવ્યો એટલે આવ્યા 7 કલાક. અત્યારે આ કાબૂમાં આવી ગઈ છે? હા, અત્યારે 50% ઉપર આવી ગઈ છે. હરેશ તેરૈયા સાથે લાઈવ ગુજરાત ન્યૂઝ જસદણ.